ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 ની અંદર ચેપ્ટર નંબર 1 ની વાત કરી હતા, પાક ઉત્પાદન અને મેનેજમેન્ટ। આપણે જોયું હતું કે આપણા દેશની અંદર અલગ અલગ પાકોની ચર્ચા થાય છે, કઈ રીતે પાક ઉત્પાદન થઈ શકે, કઈ રીતે એની બેઝિક માહિતી મેળવી હતી, કોને પોષણ જોઈએ, પછી આદિમાનવ હતા, આદિમાનવ કઈ રીતે પોષક તત્વો તરીકે કામ કરતા હતા, એટલે કઈ રીતે ખોરાકનું ઉત્પાદન કરતા હતા, કઈ રીતે શીખ્યા, આપણે બધી ચર્ચા કરી ચૂકેલા છીએ। હવે આપણે જોવાનું છે, આપણે ભારત દેશની અંદર જોવા જઈએ તો અલગ અલગ રીતે ઉત્પાદન થાય છે, અલગ અલગ રીતે શું થાય છે, ઉત્પાદન થાય છે, અલગ અલગ રીતે પાક બનાવવામાં આવે છે। તો એ પાકની કઈ વિવિધતા છે, કઈ રીતે કામ કરે છે, એ આપણે જાણવાનું છે। તો આપણે થોડું સમજવા માટે થોડું ધ્યાન આપીશું કે ભારત દેશની અંદર એક વિશાળ દેશ છે। ભારત કેવો છે? એક વિશાળ દેશ છે। એની અંદર જોવા જઈએ તો અત્યારે 28 રાજ્યો અને 7 કેન્દ્રશાસિત શું આવેલા છે, પ્રદેશો આવેલા છે। અને આ જે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો જે છે એમાં દરેક દેશમાં અલગ અલગ રાજ્ય અલગ અલગ વિવિધતા જોવા મળે છે। કારણ કે આપણે જોવા જઈએ તો ગુજરાતમાં કઈ ભાષા બોલાય? ગુજરાતી બોલાય। મહારાષ્ટ્રમાં કઈ બોલાય? મરાઠી બોલાય। તો એ ભાષામાં ફરક છે, તેના ઉત્પાદનમાં બી શું છે, ફરક હશે। કે ગુજરાતમાં જોવા જઈએ તો રણ વિસ્તાર થોડો ભાગ આવે, કચ્છ શું કહેવાય, રણ વિસ્તારમાં આવે। જ્યારે આપણે જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર મુંબઈ જેવો મોટો દરિયા કિનારો આવેલો છે। તો દરેક રાજ્યની અંદર દરેક અલગ અલગ કન્ડિશન હોય છે, અલગ અલગ એની વ્યવસ્થા હોય છે। એ જ રીતે જોવા જઈએ તો ભારત દેશમાં શું છે, એક વિશાળ દેશ છે ને વિવિધતા અલગ અલગ છે। અહીં તાપમાન, ભેજ અને વરસાદ, તાપમાન ક્યારે વધુ હોય? તો સૌથી વધુ તાપમાન હોય આપણે જોવા જઈએ તો ઉનાળામાં। ક્યારે હોય? ઉનાળામાં। તો ઉનાળામાં તાપમાનમાં શું હશે, ફેરફાર થશે। એ જ રીતે ભેજ ક્યારે જોવા મળે? બરાબર, શિયાળામાં ઝાકળ પડે। હવે કે શિયાળામાં આપણે પેલો બાઇક ઉપર કે કંઈક બેઠા હોય કે કોઈ બી જોયું હોય તો ઉપર પાણી હોય તો શું હોય? ભેજ શું આવે છે? ભેજ આવે છે। અને વરસાદ, અત્યારે જો વરસાદની ઋતુ ચાલી રહી છે પણ વરસાદ આવતો નથી, બરાબર, વરસાદની ઋતુ છે ખરી પણ વરસાદ આવતો નથી। તો અહીંયા કને જોવા જઈએ તો વરસાદની અલગ અલગ કન્ડિશન જોવા મળે છે। તો એમ જોવા જઈએ તો અલગ અલગ વાતાવરણીય પરિસ્થિતિ, તો આ વાતાવરણની પરિસ્થિતિ છે, તાપમાન વધવું કે ઘટવું, ભેજ હોવો કે ન હોવો, પછી વરસાદ આવો કે ન આવો, એ વાતાવરણીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે। કેવી હોય છે? ભિન્ન। એટલે કે દરેક ક્ષેત્રની અંદર કેવી હશે? અલગ અલગ। ધારો કે આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો જોવા જઈએ તો વરસાદની શરૂઆત ક્યાંથી થાય? તો સુરત જેવા જે રાજ્યો છે, જિલ્લાઓ છે ત્યાંથી થાય। કેમ? એ ક્યાં આવેલું? દરિયા કિનારા નજીક આવેલો છે, તો વરસાદની શરૂઆત ત્યાંથી થશે। પરંતુ આપણા સુધી આવતા વરસાદને બહુ ટાઈમ લાગે। કેમ? તો બંને ક્ષેત્રો કેવા છે? અલગ અલગ છે। ક્ષેત્ર અલગ અલગ એટલે પ્રદેશ અલગ અલગ હોવાના કારણે એમની હશે ભિન્નતા કેવી હશે? અલગ અલગ। અને વાતાવરણની પરિસ્થિતિ કેવી હશે? જુદી જુદી હશે। એ જ રીતે આથી દેશના વિવિધ ભાગો ઉપર વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે। હવે તો ઉદાહરણ તરીકે તમને કહું કે આપણે કેરી કહીએ, કેરી સારામાં સારી કેરી ક્યાં મળે? તો કહીએ વલસાડ। ક્યાં મળે? વલસાડ। વલસાડ ક્યાં આવ્યું? તો નીચે ક્યાં આવ્યું? નીચે દક્ષિણમાં આવ્યું, બરાબર। આપણે ક્યાં છે? ઉપર ગુજરાતના ભાગમાં। કારણ કે ગુજરાતનો નકશો સામે લઈએ આપણે, બરાબર। આ રીતે અહીંથી આપણે થોડું જોઈએ ગુજરાતના નકશા વિશે। સામે આ હોય નહીં ગુજરાતનો નકશો, વલસાડ આવી અહીં આખો દરિયા કિનારો છે, આ શું છે દરિયા, અહીંયા આવેલું છે વલસાડ। તો ત્યાં શું છે? કેરીનું ઉત્પાદન સારામાં સારું થાય। અથવા બીજો પ્રદેશ આવેલો છે જુનાગઢ, જુનાગઢ આવે અહીંયા, તો અહીંયા કેરી થાય। પરંતુ આપણે જોઈએ કે બનાસકાંઠા ઉપર આવેલું છે, આ બનાસકાંઠા કોઈ વરસાદ પડે આ સોરી કેરી થાય છે ખરી? કારણ કે ના। તો એક કહેવા શું માંગે છે કે જે પ્રદેશની અંદર પાણીનું પ્રમાણ વધુ હશે, જેનો ઉછેર સારો હશે, તો ત્યાં ઉત્પાદન અલગ થશે। હવે જોવા જઈએ તો બાજરીનું ઉત્પાદન જે છે, બાજરીનું ઉત્પાદન થાય છે બનાસકાંઠામાં સૌથી વધુ। જ્યારે તમે નીચેના પ્રદેશમાં જશો, આમ કે સુરતમાં જાઓ, અમદાવાદમાં જાઓ, ત્યાં બાજરીનું પ્રમાણ બિલકુલ ઓછું છે। તો અલગ અલગ પ્રદેશોમાં પાક કેવા હોય છે? અલગ અલગ હોય છે। એટલે કે દેશના વિવિધ ભાગો ઉપર વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે। પરંતુ આપણા માટે પ્રશ્ન થાય કે શિયાળામાં કયો પાક લેવાય, ઉનાળામાં કયો પાક લેવાય, ચોમાસામાં કયો પાક લેવાય? તો દરેક ઋતુની અંદર અલગ અલગ પાક લેવાય છે। તો એ પાકોના નામ આપણે જાણવા આવે તો પાકના 3 પ્રકાર છે। પહેલું છે ખરીફ પાક। કયું છે? ખરીફ પાક। પેલું કયું આવશે આપણા માટે? ખરીફ પાક। એના પછી બીજું આવે છે રવિ પાક। કયું આવે છે? રવિ પાક। આ બે તમારી બુકમાં આપેલા છે અને એક આપ્યું છે જાયદ પાક। શું કહેવાય છે? જાયદ પાક। એ તમારા અભ્યાસક્રમમાં છે એટલે આપણે જાણકારી માટે જોઈશું, બરાબર। તો 3 પ્રકારના પાકો છે, ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક। તો આપણે પહેલા સમજીએ કે ખરીફ પાક કોને કહેવાય। તો ધ્યાન આપીશું ખરીફ પાક કે જે પાકને વરસાદની ઋતુમાં, કોની ઋતુની અંદર? વરસાદની ઋતુમાં રોપવામાં આવતો હોય તે પાકને શું કહેવામાં આવે છે? ખરીફ પાક। જે પાકને કઈ ઋતુમાં? વરસાદની ઋતુમાં, શેની અંદર?
વરસાદની ઋતુ એટલે કે અત્યારે જે ચાલી રહી છે સિઝનની અંદર ઉગાડવામાં કે રોપવામાં આવે છે તેને શું કહીએ છીએ આપણે ખરીફ પાક કહીએ છીએ। હવે આપણા માટે થાય પ્રશ્ન, તમે પરીક્ષા પ્રશ્ન પૂછે ખરીફ પાક કોને કહેવાય? તમે કહેશો વરસાદની ઋતુમાં આવે ત્યારે। તમે બીજો ઊંધું પૂછે વરસાદની ઋતુમાં વવાતા પાકને કયો કહેવાય? તો ખરીફ પાક કહેવાય છે। હવે વરસાદ ક્યારે આવે? વરસાદ માટે મહિના તો હોય છે કે આપણે 12 મહિના વગર જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, તો કેટલા મહિના? 12 મહિના છે। તો 12 મહિના ડિવાઇડેશન કઈ રીતે કર્યું? કઈ રીતે પાકને ડિવાઇડ? તો જોવા જઈએ તો ભારતમાં વરસાદની ઋતુ ક્યારે સામાન્યતઃ હોય છે? જૂન થી સપ્ટેમ્બર। કઈ રીતે? જૂન થી સપ્ટેમ્બર એટલે કે છઠ્ઠા મહિનાથી કરીને નવમા મહિના સુધી 6, 7, 8 અને 9 4 મહિના કેટલા? છઠ્ઠા મહિનાથી કરીને કયા સુધી હોય? નવમા મહિના સુધી હોય છે। એટલે ભારતમાં વરસાદની ઋતુ શું હોય છે? સામાન્ય જૂન થી સપ્ટેમ્બર। તો તમને એવું પૂછવામાં આવે કે ખરીફ પાક માટે ખરીફ પાક કયા મહિનામાં વાવવામાં આવે છે? શું વાવવામાં આવે? જૂન થી સપ્ટેમ્બરમાં, અથવા જૂન થી સપ્ટેમ્બરમાં વાવતા પાકને શું કહેવાય? તો ખરીફ પાક કહે છે। આ રીતે પ્રશ્ન પૂછાઈ શકે। તો ભારતમાં વરસાદની ઋતુ સામાન્ય ક્યાંથી જૂન થી સપ્ટેમ્બર સુધી હોય છે। એના પછી જોવા જઈએ તો આ ખરીફ પાકની અંદર કયા કયા વાવી શકાય? ધારો કે અત્યારે જે ચાલી રહી છે સીઝન, બરાબર, અત્યારે ચોમાસું, એ સીઝનની અંદર કયા કયા પાક લઈ શકો? તો પહેલો પાક છે ડાંગર। કયો છે? ડાંગર। ડાંગર મેં તમને પહેલું બી કીધું હતું, ડાંગર એટલે શું કહેવાય? ચોખા। શું કહેવાશે? ચોખા, જે આપણે ભાત બનાવીએ, બરાબર, તો ડાંગર। પછી શું છે? મકાઈ। મકાઈ તમે બધા ખાતા હશો, બરાબર, અમેરિકન મકાઈ બધી આવે મકાઈ। એના પછી સોયાબીન। સોયાબીનનું તેલ બને। શું બને છે? તેલ બનાવવામાં આવે છે। એના પછી મગફળી। મગફળી એટલે સિંગના દાણા કહીએ તો મગફળી। અને પછી શું છે? કપાસ, બરાબર, કપાસ એટલે કે આપણે રૂ। તો આ 5 પ્રકારના જે પાક છે એ કયા કહેવાય છે? ખરીફ પાક। બીજા છે ખરી ઘણા બધા પાકો છે, પરંતુ 5 મેઇન પાકો છે। કયા કયા? ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ। એ કેવા છે? ખરીફ પાક છે। આ જે પાકો જે છે એમાં પાણીની માત્રા થોડી વધુ જોઈએ છે। સામાન્ય રીતે શું થોડી વધુ જોઈએ છે? એક કપાસમાં થોડું પાણી ઓછું ચાલે, પરંતુ સારા એવા ઉત્પાદન કરવા માટે શું કરશે? પાણીનું પ્રમાણ થોડું સારું હોય તો સારું। એટલા માટે કેવા છે? વરસાદની અંદર વાવી શકાય એવા પાક છે। તો ફરીથી વરસાદની અંદર જે ઋતુમાં વાવેલા પાકને શું કહેવાશે? ખરીફ પાક। કયું કહેવાશે? ખરીફ પાક। ભારતમાં વરસાદની ઋતુ સામાન્ય રીતે કેવી હોય છે? તો કે જૂન થી સપ્ટેમ્બર સુધી। કઈ હોય છે? જૂન થી સપ્ટેમ્બર સુધી। અને બીજું છે ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી અને કપાસ। એ કેવા પાકો છે? ખરીફ પાકો। કેવા છે? ખરીફ પાકો છે। ઓકે, તો આપણે લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ। ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ। હવે આપણે ચર્ચા કરવાની છે બીજા 2 પાકોની। આપણે કોની વાત કરી? ખરીફ પાકની ચર્ચા કરી। ક્યારે હોય? વરસાદની ઋતુમાં થાય છે। વરસાદની ઋતુ ક્યારે કહેવાય? જૂન થી ક્યારે કહેવાશે? જૂન થી સપ્ટેમ્બર। ક્યારે કહેવાશે? જૂન થી સપ્ટેમ્બર। કયા કયા પાક લેવાય છે? ડાંગર છે, મકાઈ છે, બરાબર, એવા બધા અલગ સોયાબીન, મગફળી બધા પાકો લેવાય છે। હવે આપણે ચર્ચા કરવાની છે રવિ પાક। કોની કરવાની છે? રવિ પાકો। હવે રવિ પાક ક્યારે લેવાય? તો રવિ પાક લેવાય છે શિયાળામાં। ક્યારે લેવાશે? શિયાળાની ઋતુની અંદર। કઈ ઋતુની અંદર આવશે? શિયાળાની ઋતુની અંદર। તો જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે તે પાકને શું કહેશે? રવિ પાક। યાદ રાખવાનું, શિયાળો એટલે કયો આવે? રવિ પાક। કયો આવશે? રવિ પાક। ભારતમાં શિયાળો સામાન્ય રીતે કયો છે? ઓક્ટોબર થી માર્ચ। જેવું ચોમાસું પતે શું શરૂઆત થઈ જાય? શિયાળો। ઓક્ટોબર થી માર્ચ એટલે સૌથી મોટો શિયાળાનો ગાળો કહેવાય છે। તો જેવી લખજો છો ઓક્ટોબર, પછી શું આવશે? નવેમ્બર, ડિસેમ્બર, બધા જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એટલે 6 મહિના જેવું। રિયલમાં શિયાળો કેટલા મહિના હોય? 4 મહિના હોય, પરંતુ ઠંડીની અસર વધુ હોય છે, એટલે આપણે શરૂઆત ક્યાં થશે? ઓક્ટોબરથી। ક્યાં થશે? ઓક્ટોબરથી માર્ચ સુધી હોય છે। બીજું કયા કયા પાક લઈ શકાય શિયાળાની અંદર? તો શિયાળામાં ખાસ કરીને પાક લેવાય છે ઘઉં। કયો લેવાય છે? ઘઉં। પછી લેવાશે ચણા, પછી વટાણા, રાઈ અને અળસી। આ મુખ્ય પાકો જે લેવાય છે કયા કયા છે? ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અળસી જે મુખ્ય પાકો તરીકે શું થાય છે? ઉપયોગ થાય છે। કઈ જગ્યાએ થશે? કયા પાકની અંદર? રવિ પાકમાં। ફરીથી જોઈએ, રવિ પાક ક્યારે લેવાય? શિયાળામાં। ક્યારે લેવાય? શિયાળામાં। પ્રશ્ન પૂછાઈ શકે શિયાળામાં લેવાતા પાકને શું કહેવાય? તો રવિ પાક કહે છે। શિયાળાની ઋતુ કયા દિવસો કહેવાય? તો ઓક્ટોબર થી માર્ચ। ઓક્ટોબર થી માર્ચ કહેવાય છે। પછી કયા કયા પાક હોય? ઘઉં હોય, ચણા હોય, વટાણા હોય, રાઈ હોય, અળસી હોય। આ બધા પાકો કેવા કહેવાય છે? આ બધા પાકો શેના માટે આવશે? અને આપણા માટે તો રવિ પાક। શેમાં કહેવાશે? રવિ પાક તરીકે ઓળખાય છે। તો પહેલું જોઈએ આપણે ખરીફ પાક। હવે શેના માટે જોયું? રવિ પાક। હવે છે જાયદ પાક। શું છે?
જાયદ. જાયદ પાક કોને કહેવાય? તો ઉનાળાની ઋતુની અંદર, કઈ ઋતુની અંદર? ઉનાળાની ઋતુમાં લેવાતા પાકને શું કહેવાશે? જાયદ પાક કહે છે. તો આપણે જોયું ત્રણ પાક જોઈએ તો દેખો, પહેલું હતું ચોમાસું, પછી શું આવ્યું? શિયાળો, પછી શું આવશે? ઉનાળો. તો ઉનાળામાં જે પાક લેવાય શું કહેવાશે? જાયદ પાક તરીકે ઓળખાય છે. હવે જાયદ પાકનો મહિનો કયો? તો એપ્રિલ થી જૂન. કયો હોય છે? એપ્રિલ થી જૂન. એટલે વરસાદ મહિના જૂન મહિનામાં ચાલુ ન થતો બરાબર, થોડો લેટ છે કારણ કે આપણે જોવા જઈએ તો હજુ વરસાદની સિઝન હવે ચાલુ થઈ ગઈ ખાસ બરાબર. તો એપ્રિલ થી જૂન શું છે? એપ્રિલ થી જૂન લેવાય છે. અને કયા કયા વવાય? કઠોળ વવાય, શાકભાજી ખાઈ શકાય અને મુખ્ય પાક લેવાય છે બાજરી. કયો લેવાય છે? બાજરી. બીજો છે જુવાર. કયું છે? જુવાર. ખાસ કરીને ક્યારે લેવાય છે? ઉનાળાની અંદર ઋતુમાં લેવાતા પાક છે. તો પહેલો કયો હતો? એક અને આપણા માટે તે રવિ પાક. ક્યારે લેવાય? શિયાળામાં. જાયદ પાક ક્યારે લેવાય? ઉનાળામાં. કયા કયા મહિના હોય? ઓક્ટોબર થી માર્ચ હોય. જ્યારે એપ્રિલ થી શું હશે? જૂન. કયા કયા લેવાય? ઘઉં, ચણા, વટાણા, રાઈ, અળસી અને એમાં શું લેવાય? કઠોળ, શાકભાજી, બાજરી કે જુવાર તરીકે લેવાય છે. તો આપણે ટોટલી કેટલા જોયા છે? એક અને ત્રણ પ્રકારના પાકની વાત કરી. કેટલા? ત્રણ પ્રકારના પાકની વાત થાય છે બરાબર. કયા કયા? ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક. ચલો બરાબર લખી નાખશું રવિ પાક અને જાયદ પાક વિશે, પછી આપણે આગળ જોઈશું. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. આપણે હવે જે મેઇન ટોપિક આગળ વધવાના છીએ કે આપણે ત્યાં શું જોયું કે પાક કયા કયા પ્રકારના હોય છે એની ચર્ચા કરી. પરંતુ આપણા ટોપિકનો જે મેઇન ટોપિક હતો કે પાક ઉત્પાદન. શું હતું? પાક ઉત્પાદન. તો પાકનું ઉત્પાદન કઈ રીતે થઈ શકે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. આપણે કોઈ પાક વાવો છે, આપણે ઘઉંનું ઉત્પાદન કરવું હોય, બાજરીનું ઉત્પાદન કરવું હોય, મકાઈનું ઉત્પાદન કરવું હોય, તો એ ઉત્પાદન કઈ રીતે કરી શકાય એના વિશે ચર્ચા કરવાની છે. તો પહેલા મુખ્ય મુદ્દો એવું છે કે પાકને ઉગાડવા માટે કે પાકને રોપવા માટે ખેડૂત સમયાંતરે અલગ અલગ પ્રવૃત્તિ કરે છે. અલગ અલગ પ્રવૃત્તિ એટલે કે ત્યાં અલગ અલગ પ્રવૃત્તિનો ટોટલી જોવા જઈએ તો તમે જોઈ શકો છો એ કરે ટોટલી 7 પ્રકારની પ્રવૃત્તિ આવે. કેટલી પ્રકારની આવે છે? 7 પ્રકારની પ્રવૃત્તિ આવે છે. તો કોઈ પણ પાકને ઉગાડવા માટે કેટલી પ્રવૃત્તિ કરવી પડે છે? 7 પ્રકારની પ્રવૃત્તિ કરવી પડે છે. તો પાકને ઉછેરવા માટે ખેડૂતને અનેક પ્રવૃત્તિ સમયાંતરે કરવી પડે. એક ચોક્કસ સમય ચોક્કસ પ્રક્રિયા કરવી પડે. જો એ પ્રક્રિયા ન કરે તો પાક યોગ્ય રીતે ઉછેરી શકાય નહીં. આના ઉદાહરણ તરીકે સમજીએ કે તમારા ઘરે કોઈ ગુલાબનું છોડ છે. શું છે? ગુલાબનું છોડ. તો ગુલાબના છોડને વાવવા માટે શું કરવું પડે? હવે ગુલાબ આપણે જોતા હોય, ગુલાબના ફૂલની જરૂર આપણે શું કરવું પડે? તો પહેલા તો એક ગુલાબનો છોડ લેવો પડે. ગુલાબના છોડને કોઈ કુંડાની અંદર વાવવો પડે. એને પૂરેપૂરું પાણી આપવું જોઈએ, પૂરેપૂરું ખાતર આપવું જોઈએ. ખાતર આપ્યા પછી એને યોગ્ય દેખરેખ રાખવી પડે કે કોઈ બીજો અંદર ઉગી ન જાય, ધ્યાન રાખવું પડે કે એની અંદર યોગ્ય સમયાંતરે પાણી અંદર આપવું જોઈએ, સૂર્યપ્રકાશ આપવો જોઈએ. તો બધી વસ્તુ જોવી પડે છે. અને આ જે જોવી પડે છે સમયાંતરે શું કોઈ પ્રવૃત્તિ કરી કે એને પાણી આપ્યું કે ન આપ્યું, એમાં ખાતર નાખ્યું કે ન નાખ્યું, એમાં કોઈ કીટાણુ થયા હોય તેમાં કોઈ દવા આપી કે ન આપી, તો બધી વસ્તુ શું સમયાંતર અલગ અલગ પ્રક્રિયા કરવી પડે છે. અને આ પ્રક્રિયાને શું કહેવાય છે? ખેત પદ્ધતિ. શું કહેવાય છે? ખેત પદ્ધતિ તરીકે ઓળખાય છે. તો જુઓ આ પ્રવૃત્તિ કોને કહેવાય? જે પ્રવૃત્તિ કરે છે આ પ્રવૃત્તિ એવા જ પ્રકારની છે કે જેનો ઉપયોગ માળી, કોઈ માળી જે છે જે બગીચાનું ધ્યાન રાખે શું કહેવાય? માળી. અથવા તમે સુશોભનીય વનસ્પતિ એટલે કે આપણે ગુલાબની જે વાત કરી તમારા ઘર આગળ ઉછેરવામાં કરો છો તેવી જ પદ્ધતિ. એ ધારો કે એક છોડની આપણે વાવણી કરતા તો વસ્તુ અલગ છે, પણ અસંખ્ય છોડો શું કહેવાશે? પાક. શું કહેવાશે? પાક કહેવાશે. તો એક જ છોડની આપણે વાત કરીએ આપણા ઘરે ઉગાડવો હોય તો ગુલાબની વાત કરી, ગુલાબની આપણે શું કરવી પડે? માવજત કરવી પડે, એની દેખરેખ રાખવી પડે. તો આ પ્રવૃત્તિ અથવા કાર્યને શું કહેવાય છે? ખેત પદ્ધતિ. શું કહેવાય છે? ખેત પદ્ધતિ કહેવાય છે. તો ખેતની પદ્ધતિ કઈ કઈ હોય છે? પાકને ઉગાડવાથી કરીને બાજરીનું બીજ દ્વારા વાવણ કરીને છેલ્લે આપણે ખોરાક તરીકે ઉપયોગ કરો ત્યાં સુધીની પ્રક્રિયામાં શું હોય છે? તો ખેત પદ્ધતિમાં જોવા જઈએ 7 પ્રકારનું છે. પહેલું છે ભૂમિને તૈયાર કરવી. શું કરવી? ભૂમિને તૈયાર. હવે આપણે જાણો કોઈ સીધી ભૂમિ છે એના પર એક દાણા નાખીને ઉગી જશે? ના. આપણે શું કરવી? ખેડવી પડે. શું કરવી પડે? ખેડવી પડે. એને આપણે પોછી કરવી પડે. તો બધી ક્રિયાઓ કરવી પડે છે. ત્યારે શું ભૂમિને તૈયાર કરવી. ભૂમિ આડાવડી હોય, ખડા ખંચિયાવાળી શું કરવી પડે? સીધી કરવી પડે. પછી રોપણી. શું કરવી પડે? રોપણી. એટલે કે આપણે બીજ તરીકે શું કરવું પડે? રોપણ કરવું પડે. અંદર પાક નાખવો જોઈએ, બધું નાખવું જોઈએ. બરાબર? પછી કુદરતી અને કૃત્રિમ ખાતર નાખવું. જેવી વનસ્પતિ પ્રમાણે જરૂરિયાત મુજબ શું કરવું પડે? ખાતર નાખવું પડે. કૃત્રિમ નાખવું પડે, યુરિયા ખાતર આવી નાખવું પડે. અથવા એના નાખવું શું નાખવું? છાણિયું ખાતર નાખી શકો છો, કૃત્રિમ કુદરતી ખાતર કહેવાય છે. પછી સિંચાઈ. સિંચાઈને યોગ્ય પ્રમાણે શું આપવું પડે? પાણી આપવું પડે. જેની જરૂરિયાત એ પ્રમાણે પાણી આપવું પડે. પછી નીંદણથી રક્ષણ. ઘણીવાર શું છે પાક ઉગ્યાની આજુબાજુ બીજું વધારે પડતો ઘાસચારો ઉગી જાય છે.
અને એના કારણે પાકને પૂરેપૂરું પોષણ મળતું નથી. એને શું કહેવાશે? નીંદણ કહેવાશે. લણણી એટલે કે પાક પાકી જાય, કમ્પ્લીટ થઈ જાય તો શું કરવું પડે? કટ કરવું પડે. શું કરવું પડે? કટ કરવું પડે એટલે કે લઈ લેવું પડે. એને શું કહેવાશે? લણણી. પછી સંગ્રહ. પાક એકવાર થઈ ગયો પછી ઉત્પાદન છે તે આપણે બહાર મૂકી શકાય નહીં. ધારો કે અત્યારે આપણે પાક લીધો, આપણે બહાર મૂકો, વરસાદની ઋતુ છે, વરસાદની ઋતુમાં શું થાય? વરસાદ પડે, પાક શું થશે? બગડી જાય, એટલે એનો સંગ્રહ કરવો પડે છે. તો આ કઈ રીતે થાય છે, એમાં કઈ રીતે ઘટનાઓ બને છે, આપણે બેઝિક વસ્તુ જોઈ. હવે આપણે સમજીશું કમ્પ્લીટલી નેક્સ્ટ લેક્ચરની અંદર. ચલો ફટાફટ લખી દઈશું, પછી આપણે એક વસ્તુને કહીએ. તો વિદ્યાર્થી મિત્રો તમે લખી દીધું હશે. તો વિદ્યાર્થી મિત્રો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. કઈ રીતે આપણે પાક ઉત્પાદન કરી શકો એ જોઈશું. અને પહેલો કઈ વસ્તુ? ભૂમિને તૈયાર કરવી. શું કરવી? ભૂમિને તૈયાર કરવી. ત્યાં સુધી વાંચતા રહો, લખતા રહો, બરાબર. અને ક્યાંય બી પ્રશ્ન તમે પૂછી શકો છો. થેન્ક યુ વેરી મચ.